પ્રેઝન્ટેશનને સેવ કરવું. જ્યારે પ્રશ્નોત્તરી સંપૂર્ણ રીતે થઈ જાય તો પ્રેઝન્ટેશનને સેવ કરવું ખૂબ જ જરૂરી છે. પ્રેઝન્ટેશનને સેવ કરવા માટે ઓફિસ બટનમાં 2 પ્રકારના વિકલ્પ રહેલા છે. આ છે સેવ અને સેવ એઝ. જો આપણે પહેલીવાર પ્રેઝન્ટેશન કોમ્પ્યુટર પ્રશ્નોત્તરીને સેવ કરી રહ્યા છીએ તો સેવ વિકલ્પને પસંદ કરો. આ વિકલ્પ પર ક્લિક કરતા જ સ્ક્રીન પર વિન્ડો સેવ એઝ ખુલી જશે. વિન્ડોના ડાબા હાથ પર ડ્રાઈવ માટે વિકલ્પ જોવા મળશે. હવે કોમ્પ્યુટરની એ ડ્રાઈવ ખોલો જેમાં પ્રેઝન્ટેશનને સેવ કરવું છે. ડ્રાઈવમાં તમારું મનપસંદ ફોલ્ડર ખોલો. ફાઇલ નેમના બોક્સમાં કોમ્પ્યુટર પ્રશ્નોત્તરી ટાઈપ કરો. સેવ એઝ ટાઈપથી પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન વિકલ્પને પસંદ કરો. સેવ બટન પર ક્લિક કરો.